મારી માં માવટી સિકોતર, મારી માં માલદેવ પાવાના રાજની, મારી માં દશરાજી, મારા માં બિરલાવીજી, આ જગ્યા માથે, જગ્યા માથે, જગ્યા માથે એ પાક એકલ નો ભાવ સાંભળી ગયો મારી વાત. કોઈ મારા બાપ પૈસાની ગરીબી હોય, બાબુ બાબુ ઉભા થઈ જાઓ, આમાં બેહો બાબુ, આમાં બે જવા, બસ બે જવા. તારે આજે અમારા કાનજીભાઈ અમારા ભાવનો જોઈને ઘણો તો ભોળા આપણે ઘણું આજે એનું ગાણું એની મહેમાન ગતિ આપણીથી થાય નહીં મરી ગયું ના, એ તો કોઈક સગન હોય નહીં તો એની મહેમાન ગતિ કરાવવાની ન થાય મરી. પણ જગ્યા માથે મારા બાપ પૈસા ભવાની ગરીબી છે, ઈ ગરીબી એ બધા જગ્યાની માલપા આજ મને માણોટી શીખવતો મને મેલ દઈને કે બધા એક લોકો ખોરાવો શોધીનો હિસાબ ન કરું ને જગ્યામાં, અને મારો 52 ગજનો જો વાવતો ન સડાવું ને એટલે મારા તળસા ગરીબના ભાગલે દેવી મરી ના. ઈ બોલી ઈ કાયદો ઈ વ્યવહાર, જે બધા જગ્યાની માલપા જે મારો તળસાનો કાયદો માંડેલો છે ને ઈ બોલી હાલ્યા હો, ઈ કાયદા હાલ્યા હો. જો કોઈ જાય તો ઓર તો રાવા દો ને બાપ, તળસાના ભાગને દેવી મોટી દેવી સભા બારમુખી દેવી ફેરમુખી મારી ના. હા હસરા ઉતાર્યા દેવીએ મારા બાપ પૈસા ભોજનની દેવી આ જગ્યા માથે હસરા ઉતાર્યા મારી ના. મારા બાપ પૈસાની ગરીબી એ જગ્યાની માલપા કોઈ કોઈની ઘરેલી કમાણી નથી જાતી, કોઈની સેવા નથી જાતી. જ્યાં જ્યાં અમારો પ્રોગ્રામ હોય એ મારી દેવીના માથે હાથ સમજીને એવું ના, જે કાંઈ આવડે એ કલાકાર નહીં, જે કાંઈ ના ગુણ ગાતા આવડે એ મારી નિવડું ના ભાવ પણ આપે છે, 5 રૂપિયા આપે, અહીંનું ગુજરાન કરવી છે મારી ના. નથી માયાના જોર, નથી વિદ્યાના જોર. દિવ્યા થોડા કાલાવાલા કરતા શીખવાડી દીધું એમ ગાડું હાલે. બીજું કાંઈ છે નહીં, પણ મારા બાપ પૈસાની ગરીબી છે. વાજર ગરીબી દેવી
વાલી લાગી એ હવા શેર ગરીબી ઊભી રહી મજના એ હવા શેર ગરીબી ઊભી રહી બધા સાંભળો અને દેવી કોઈ ખાવાની ભૂખી નથી મળી નાખ પેલા કરુણો જગન આવ્યો ના ના એ બધા ભાઈનો ભાવ રાખી એક માના મોતીલા થઈ મારી નાચને હૈયામાં રાખી એકદી મને દેવી પૂજી દો ઈ ભાવ વાળો છે મારી નાચ ઈ કાયદો વાળો બોલી વાળી માણામાં સુવારથ મળે એ માણા માત્રમાં સુવારથ છે પણ એક દેવીમાં સુવારથ નથી મળી રહ્યા કદાચ રૂપિયાવાળો હોય તો ભલે મારી એવું ભાગલ માણા હોય ને તોય ભલે મળેલા એ બધા ભાગલનું બાવડું પકડી અને એક દી મારી જગ્યાની માલપા તું મારા તળેશ્વરની બોલી હાલ્યા જાઓ જગ્યામાં તો કોઈ જાતનો ઓર તો રાવા દઉં ને વાહ ઓરી સીધો તમને મને ન્યાય લઈને મને પાવા દીધી કાજુ ડોક્ટર દેવી આગળ કાયમ આવ્યું નથી મની નાથ દેવી મારા ભૂતભાઈ ભુવા વાત કરતા ક્યારેક ક્યારેક તમને કે ભાઈ ક્યારેક ક્યારેક અમે બધા બેઠા હોય ને તારે વાત કરતા કે એવી ગરીબી હતી ને તમે જોઈ નહીં અલસી દાદા એ કોટડા એ ગણગટ માંગી માંગીને બટક્યા લાવો ને તારા આપણે ખાતા ભેગા ઈ બટક્યાનો હિસાબ રાખ્યો દેવી જવા બોલી જવા દશની બોલી મસન રાજા ઘોડે જગ્યા છોડી હાલી નીકળે મજના એવા માળાનો દેવી વરતો કરે એવા માળાનો દેવી વર એવું ભગીરથ જાડવું તન મળે મળી દેવી મળી હિરલા તન મળે લીધી હિરલા તન મળે અરે લગેની માલબા જે કાંઈ સુણીનું ફૂલ છે મારું કાય નહીં જે મજી મારું કાય નહીં મારા બાપ તળેશ્વરની બોલી હશે હવા શરદી હશે
મારી દેવી સજનની વાતું સજન માણા હોય ને એની વાત જોવા મળે ના કોઈ હારો માણા હોય ને વ્યવહારિક માણા હોય એની વાત જોવો કે ભાઈ ઓલાને ઘડીક આવવા જો એમ જેવી વાત જોવે કોની સજનની વાત જોવે દેવી મારી ના પણ ભાઈથી 5 પગલા પાછા રહ્યા હોય દેવીથી 5 પગલા પાછા રહ્યા હોય નાચથી 5 પગલા પાછા રહ્યા હોય તો એની વાત જો ખબર આવે સમજના આપણે નહીં કહીએ સાયલાની જગત માં છે ભગવાન હમદોજી કહેવાય મેરી હાથ ઉધી રીતે કુલ મારા જલુ રાજાની દેવી કહેવાય દેવી મનાવા જાય એની વાત કરું છું મજના જગત માત્ર પોતાના દંગડા મરીના માયા મૂડી કાંઈ નહીં પણ સુંદર નામની જે ભેંસ હતી ને દેવીને વાલા ઝાડ હતી મરીના તારે સવાર હાથ દે ભગેની માલપા સાસ ભલોણા લે મરીના ઈ માખણ બનાવી એનું ઘી બનાવી એનું મેલડીને દીવો કરે હે મારા બાપની ઘી એ મારા ભગા હંગની દેવી મારી માં મેલડે મારી માં મેલડે જોજે હો મળી વનમાં એક જ દાડું છે મારા બાપની દેવી વનમાં એક જ દાડવ જય મરી દેવી માયા ના બોલને રૂપિયા ના બોલને એક જ દાડું કોને કહેવા મળે ના જેની માં કોઈ ન હોય ને એકલ કહેવામાં આવે અને એકલ ને જીવું નહીં બહુ જોયેલું દરરોજ હવાર હાથ જીવો કરે મેલડીને કેતો જાય મારી મારા બાપ હંદાજી તો સેવા ન થાય મારી એ મારા જનુ દાદાજી જેવી એમ કરતા કરતા 80 વર્ષના વાણા વહી ગયા મને જેનામાં હવાશીર ગરીબી હોય ને દેવીના દફતરમાં નામ લખાવા મળે તારે સાયલાની જગત માં છે જેને સાયલા દરબાર કહેવાય સાયલાનો રાજા કહેવાય પોતાની દીકરીના લગનિયા લેવાય આયા ભગવાન મારી માં મેલડીની સેવા કરે ટૂંકમાં વાત કરી મારી એવું ના દીકરીના લગનિયા લીધા ગોખરિયા વનનો પાર નો રાવા દીધો રાજા કહેવાય તો બા કોઈ સિપાઈ આવી રાજાને વાત કરી કે રાજા કે હા બાપ એ તારી દીકરીને બધું દાનમાં આપ્યું સાયલાની જગત માથે એવી એક વસ્તુ છે ઈ જો તારી દીકરીને દાનમાં દે ને બાપ જગતની માલપા તારું નામ ગવાઈ જાય રાજા હા તો રાજા ઉભો થઈ ગયો ગાડી માથે બોલો એવી તો હું સાયલાની જગત માથે વસ્તુ છે મારી પોતાની દીકરીને આપવામાં એવું તો મેં હું ખામી રાખી છે બાપ હા બસ
ભગા હમદા બાહે સંદરી નામની ભેંસ ચાર પગ ધોયેલા માથામાં ભગરું પીલું પુષ્પું ધોળું કદાચ જો આ તારી દીકરીને દાનમાં ગમે તો તારું નામ ગવાય જાય આ તો રાજા કહેવાય બાપ કે જાઓ ભગવાનને બોલાવો રામજી માલપા બે પાંચ સિપાહીઓ જઈ ગંગા જગ્યાની માલપા પોતાના ઝૂંપડામાં ઝૂકેલો કોણ મારો ભગલો ભગલા હાલ હાલ તને રાજા બોલાવે છે તો ભગલો ફફડવા મળ્યો કે રાજા બોલાવે મને કે હા વિરાજમાં ધીમે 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 ભાંગલ ભગી રાજા હમણાં જોઈને વાત કરે કે રાજા તું મારા ભગવાન નો ગુનો ના ના ભગવાન તો તારી પાસે સુંદરી નામની ભેંસ છે ને કે હા ઈ મારે જોતી કા બાપુ કે તું માંગે એટલા મૂલ કરને બાપ ઈ મૂલ લેવી છે તો મારા ભગવાનની આંખમાં સોધારા આંખુડા હાલી ગયા હાથ તારું હારું થાય રે એક આંખમાં શ્રાવણ બીજીમાં ભાદરો ભાઈ કઠણ સાથી કરી રાજા અમને વાત કરો મારો સંભાળ કે રાજા સાંભળ બાપ એ સુંદર રેલે એ તો મારી જીવનની જીવા દોરી સભા હવાર હાથ દો સાસને ભગવાના લે એનું માખણનું ઘી બનાવી મેલડીનો દીવો કરું છું બા હે હા એ મારી મેલડીનો દીવો છે એનો મૂળ હોય રાજા તો જગ્યાની માલમાં તમે ગમે એટલા રૂપિયા આપો ને પણ મારી સુંદરીની માંગણી ન થાય બા જો કદાચ હું તારા રૂપિયા લઈ લો ને રાજા તો મારા ભાગ લેથી મારી મેલડી ખીસી જાય મારા પેલા આવા વડવા હતા માયાન બથનતા ભરતા વડવા માયાનો નથી ભરતા દેવીને બધ ભરતા હતા ભાઈને બધ ભરતા હતા પોતાની બગલમાં રાખતા હતા બાપના દીકરા હોય ને બગલમાં રાખતા હતા ભાઈ નો ભાવ હશે નાદી હાલી ગાવે મરીના મારા રાજા કેવા લાગ સાંભળ ને મારા ભગવાન તારી સુંદરી મારલી રાજા કાંઈ વાંધો નહીં ભગવાન 12 વાગ્યાનો સમય થઈ ગયો 12 વાગ્યાનો સમય થયો 4-5 સિપાહીઓ આવી અને સંતણી લઈ ગયા બા રાજની માલવા હવારમાં હવા પર બીસડા રાજા કરણની ગળા થાય જ્યાં ભગવાન જોવા જાય તો ખીલે ભેંસની હાથ તારું હાથ થાય ના દે ત્યાં જઈ દેવી મરી ઓસી અરે મંગલડી નલડે મને મેલડી ખસી ગયો એટલે મારા ભગવાનના ઘેરે ખાતર નો પડે બા નલડે એ જીવનની માલબા આજી જિંદગી કાઢી નાખી મારી એ કોઈ દિવસ દેવી
તારી પાસે જડતી દીકરો તારી પાસે હર દીકરી મળે તારા નામનું દિવેલું હતું એ લઈ ગયો રાજા જગ્યાની માલપા 80 વર્ષ જેની સેવા કરી હોય ને એટલે દેવીનો ઓળખો થાય નવા ભુવાનો ઓળખો ન થાય પણ 80 વર્ષના વાળા નીકળે હોય ને એ દેવી માં ઓળખો કરે ઘરે મળે મારા ભાગલના ભાગલે ખુશી ગયો હોય મારી બેન નલ્લે લાંબા ગળાસ ની નિયા પર નાખીને હાથ તારો હાથ મારી કાય વાહ નહીં હારો નો હજો રોલે મળે હરાનો જે હતવાલો કિલો મરી સામે ભગવાન મન વિશ્વાસ ને દેડો વિશ્વાસી નામનો ભેખ હતો ને ઉતાર્યો પછી તુલા નાલો ધીરે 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 હારી નીકળ્યો ગાવા મેલડી તમને ભજાય નહીં હે તારી એ તારી જગ્યામાં આવો રેવાય ને તારે મારા મેલડી બહુ શેઠી પડી ગઈ મારી જગ્યાની માલપા બે દિવસ તંતર તો ભુજના માણા થઈ ગયા મારી મેલડી કેવા લાગે મને ભગવાનનો દીવો થતો મારી હે મારા ભગવાનનો દીવો નથી થતો જગ્યાની મારી પાસે જોવાનો તો ભગવાન નહીં ભગવાન કેવા લાગે મન બાળ પાણી પોતન વાલું લાગ્યું નહીં રાવડી મેલડી રહી બાપ રૂપ લઈ ભગવાન પાસે મારા ભગલા ભગવાન મારી જગ્યાથી મારી પાસે હાથ હવે તારી જગ્યામાં ન હવાય મેલડી મને ભગવાન શેતરો એ શિવરા સુધી તારા નામ લો તારા નામનો ભેગ ફેરો મેલડી મારા ભગવાનનું કાંઈ નહીં તારી પાસે હા જગ્યાની માલપા
કેવી હોટલ ઠંડો લેતી મારી એવો માણા હોય ને તો કેવી હોટલ ઠંડો લે અને સાંભળવું પડે છે મારે ભાઈ સાંભળના જેવી હવે તાજી જગ્યા મને છોડવી એ તારી જગ્યામાં નથી દેવું એ તારી જગ્યામાં નથી દેવું તો મેલડી કાકલુદી કરતી હતી ભગવાનને મનાવવા હાટુ કેવી સેવા હશે મારી હાલ હાલ બરા એ મારી જગ્યામાં હાલ એ મારી બદલી કરી દો બેટા તું પ્રેમ કરી દો કે હવે મળી હવે રવા દે રવા દેવી દેખો રાજાથી અંધા કોલી દો રાવડી રવાદ એ મારી દેખો રાજા થઈને અંધા કોલી દો જ્યારે મેલડી કાગળું કરવા મને તારો મારો ભગવાન કહેવા લાગ્યો સાંભળ મેલડી સાયલાજીનો દરબાર કહેવાય ઊંચા અવાજથી કોઈની હમણાં વાત ન થાય એ મારો સંબંધ લેવા કેમ જવું પડે પણ કદાચ તમારો વડલો તારો સાસરી મસાલો જીના હાથમાં હેળો કર્યો હોય મેલડી એ બરાબર હલ્લો નડે લોકોની સેવા કરી હોય ને રાજની માલબા રાહ જાણી ઉદાસી નો થોડાય મેલડી એ બધા હામે તારી મનની કરી દઉં ભલેથી મારી જગ્યાએ આ માલબા આવી તો ગયો જગ્યાની માલબા એ ગુજરાનો ગ્લાસ ભરીને ફરી મેલડી કલાને મારા ભગવાન દૂધ પી લે કે મારે હવે દૂધ ન પીવા હોય પણ કદાચ દૂધ પાવું હોય ને તમારી સુનવીના દૂધ પાલે તો મને ખબર પડે મારા નમળના ભાગ મારી મારી ભરોસો હોય ભાવ મારી પાસે બોલી એના કાયદા હાલ્યા જાઓ અને જે લીટો ટાળો હોય ને એ લીટા હાલ્યા જાઓ કદાચ તો મેલડીની ભજી હોય હડવે સેવા કરો કદાચ વિરાટના માથે વ્યા જાઓ વિરાટના માથે કોઈ લાગ્યો લાગ માંડ મારી મેલડીને તમોરો મારો ક્યાં ગયો મારા બાપ મેલડી માલમાં મને દુઃખ પડ્યું કદાચ વિલાયતના માથે હોય જો અહીંયા તમારો રો હાબળામાં તેની વડવાની કમાણીમાં ખોટ પડી જાય મારો ઘરમાં લેવું બેન થતો મેલડી વચ્ચે ગ્રુપ મારી સાંભળે
જઈને ને હંધી લે જે દેવી વાળા હોય ને દેવી વગર નો હાલે મને રૂપિયા તમારી એમાં ગમે એટલા થઈ જાય ભાગલે દેવી હોય ને તારે મજા આવે હા તારે તમારી વાસી છૂટી હોત તો કહારે જઈ હંધી લે લુગડું ફાટ્યું હોત ગજરું તારે જઈને મારી જીવાય એની મારી પાસે ભાગલાથી વગેરે મળી ના ભાગલાથી વગેરે કુડી કકડિયા ના આખો દેશ આવેલો ફરો દેવી હાટું છે જ્યાં મોટા મોટા ભુવા હોય ને ના પડી જાય હવે જ્યાં મહિના ચાલુ હોય ના પડી જાય કાપડી કરતો મારી દેવીના ગોળ વાવડા આપણને કોનો કુકડી કળ્યો ભગેની માલબા દેવી છે ને ખરેખર મારી નાથ દેવી ભાગલા હોય ને તો 5 ભૂમડા વાળા થાય દેવી ભાગલા હોય તો 5 ભાઈ વાળા થાય દેવી ભાગલા હોય તો મારી નાથ મારી માગલા હોય 5 ફૂંચડા હોય પણ દેવી હોય તો મારી કોડી કકડીઓ 80-85 વર્ષના વાણા આવી ગયા હાથ તારું હરું હવે કોઈ નહીં આવે એવું થઈ જાય ના એમ જગ્યાની માલતા મારા ભગમાલ મળે મારા હંગાએ તારી બોલી પાડી છે તારા કાયદા પાડ્યા છે તારા વ્યવહાર પાડ્યો છે મારા ભગવાન મારી હું જીવનના વાણા વાગ્યા દીવા સિવાય કાંઈ નહીં મળ્યું તો સાંભળ મારા ભગવાન એ રાત્રિ મારી પર જાઓ તારા સાહેબ આદરવા નો ધુણાવું જોઈએ મારી પાસે એ ઇન્દ્ર દરબાર તો ધુણે એટલું લે એની રાણી એની દાસી એના સિપાહીઓ એકની નો ધુણાવું બાપ એ કોઈ તારા લમણના ભાગને હું મેળ નહીં નોખવાના રાજા ધૂણો અમને ખમા તો રાણી હતા ને પૂછવા મળ્યો કે રાજા કેમ આવું કરો છો ખમા ભગવાનની મેળડી બોલું છું કે ભગવાનની મેળડી કામ મળે હા મળે તમારી સુંદરી બિયારી છે મારા ભગવાનની છે તારું નજીવું રાગ તારું હજીવન રાગ છે નજીવું કરતા મને મેળવી ને વાહ મને લાગે રાધા બહુ ખેલો તારો રાણી છું અમને ભગવાનની નામની સૌભા હા ભગવાનની રાજા સુંદરી બિયારી છે બા માલમાં ભગવાન રોવે છે એની દેવી હોતે રોવે છે માણાના આંગળા પડી ગયા દેવીના આંગળા પરમ પડી ગયા
પોગી હો બાપ જરૂર ખાલી મારી બાપ એ દાસુ હતી એ જ હું તો સિપાહીઓ બહાર ઉભેલા એ જ હું હમણાં પછી સમજી તો ક્યાં બસમાં જીના વડવે સેવા કરી જેના વડવે સાકરી નિશાદાન જેને વડવે સેવા કરી હોય એના હવાસર ગરીબી રાખી જેને મેલડી પૂજી હોય એક ભલે આવો તારા વાંદા ભલે આવો તારા વાટીદા તો સૌથી વાદન મારી મેલડી વૈશ નો કરે બત્રીસના જમાના પહેલો ચાર કરી છે આવો રોલ બોલે તેથી મારી મેલડી તાજી ન કરશે મળે છે કોનો ભરોસો બાલું લઈને ફરતા હોય મહિના દુઃખની વેળા તો કરમની બે આવે મને કરમની હોય ને દેવીને ન કહેવાય ધર્મની હોય ને સબ સામો ના માને ને પૂરી ભગવાનની કમાણીમાં ખોટ થઈ જાય મને કરમની કેશો નહીં મને કરમની કેશો કર્મનો મહિનો સાંભળો પણ મેવડીનો ન આપશો એની માલપા મારી હોય મન હો એ મારી વેળા હોય ઈ મને હોકો તો પલવનની માલપા દુખ ન બગાડી દઉં ને એ મને મેવડીનો ખોટ લાગી જાય માલબા રાશી બધું ભણવાનું પોતાની દીકરીને દાનમાં આપેલી ને કસમાં પોગી ગઈ બાપ રાજાની દીકરી જ્યાં દોવા બેહન તાતા લોહી કરવાની મેલડી છે બાપ પણ જગ્યાની માલિકા બળ કરી દેવી ન પૂજાય અને બળના પહેલે ન આવે આજની માલિકા ગરીબી હોય જગ્યાની માલિકા દેવીનું થવું હોય ને મળી ના તો કોકની ગાળી હોતી ખાવી પડે અને કોક એમ કે તારી આવે કેવી દેવી કોક તો એમ હોતે કે કોક તો એમ કે નો દેવીઓ છે તારી આવે કેવી દેવી હા ભાઈ મારે હવે નથી દેવી આ ગરીબી હોય એની માલબા ઉકળા જે છોડવો થાય ને ઉકળે ખાતર પાણીની જરૂર ન પડે હા એ છોડવાને ખાતર પાણીની જરૂર ન પડે આપે ઉજરતો એની ઘરે જેટલી ગરીબી રાખો બાપના દીકરા પણ નિર્ભર નાચતા બળદ રોજી હોતી ભાગી જાય છે જ્યાં જ્યાં બળદ ફાળી ગઈ છે ને એ ઘણા દાખલા છે જેવી ભાગી બની ગઈ જગ્યાની માલભા એ વેળાનું આ સમય